હવે આપણે સાર તરીકે જોઈએ પ્લાસ્ટર ઓફ પેરિસ, કેલ્શિયમ સલ્ફેટનું હેમીહાઇડ્રેટવાળું સંયોજન CaSO4 × 1H2O. તો તેની બનાવટ માટે જીપ્સમના સારનો જે ઉપયોગ કરવામાં આવે છે. તો જીપ્સમ છે એ પણ કેલ્શિયમ સલ્ફેટનું સંયોજન છે. જે સ્ફટિક જળ સ્વરૂપે હોય ત્યારે કેલ્શિયમ સલ્ફેટ સાથે 2H2O જોડાયેલા હોય છે. એટલે તેને કેલ્શિયમ સલ્ફેટ ડાયહાઇડ્રેટ તરીકે ઓળખવામાં આવે છે. આ કેલ્શિયમ સલ્ફેટ ડાયહાઇડ્રેટ જીપ્સમ તેને જો તમે 373 કેલ્વિન તાપમાને ગરમ કરશો તો તેમાંથી આપણને પ્લાસ્ટર ઓફ પેરિસ આપણને મળશે. એટલે કે CaSO4 × 1H2O અને વધારાના H2O છે નિપજ સ્વરૂપે છૂટા પડશે. તો પ્લાસ્ટર ઓફ પેરિસ CaSO4 નો 1H2O છે તેના માટે શબ્દ વપરાશે હેમીહાઇડ્રેટ. તો કેલ્શિયમનું હેમીહાઇડ્રેટ સંયોજન મળશે જેને આપણે પ્લાસ્ટર ઓફ પેરિસ POP તરીકે આપણે ઓળખીએ છીએ. હવે જોઈએ તેમના ગુણધર્મો. તો સૌપ્રથમ ગુણધર્મ છે પ્લાસ્ટર ઓફ પેરિસ એ આપણને સફેદ પાવડર સ્વરૂપે આપણને મળે છે. પ્લાસ્ટર ઓફ પેરિસ એ પાણીની અંદર છે એ જામવાની પ્રક્રિયા માટે છે ઉપયોગી છે. જેવી રીતે સિમેન્ટ છે પાણીમાં જામી જાય છે એવી રીતે આ પ્લાસ્ટર ઓફ પેરિસ પણ પાણી સાથે છે જામવાની પ્રક્રિયા છે દર્શાવે છે, જેને આપણે પ્લાસ્ટર ઓફ પેરિસનું સેટિંગ થયું તે તરીકે પણ આપણે ઓળખીશું. હવે જોઈએ તેમના ઉપયોગો. તો પ્લાસ્ટર ઓફ પેરિસ તે સજાવટની સામગ્રી અને સપાટીને લીસી બનાવવા માટે છે ઉપયોગી છે. બીજો ઉપયોગ રમકડા બનાવવા માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસ છે વપરાય છે. ત્રીજો ઉપયોગ એ મેડિકલમાં તૂટેલા હાડકાને સાંધવા માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસનો છે ઉપયોગ થાય છે. તો આ મુખ્ય 3 એના ઉપયોગો થયા. હવે આપણે મિત્રો સ્ફટિક જળ સ્વરૂપે આપણે સમજીશું. તો જે પદાર્થો જે સાર છે એ પાણી સાથે જોડાયેલા હોય તો તેને આપણે સ્ફટિક જળ તરીકે ઓળખશું અથવા એને આપણે જલીય સાર તરીકે પણ આપણે ઓળખીશું. તો આ જલીય સારનું સૌથી સારું ઉદાહરણ છે, એક આપણે ઉદાહરણ જોઈએ કોપર સલ્ફેટ CuSO4, જેને આપણે મોરથુથુના દ્રાવણ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો કોપર સલ્ફેટ સાથે 5 H2O છે જોડાયેલા હોય એટલે એને આપણે સ્ફટિક જળ તરીકે ઓળખીએ. હવે જળ જોડાયેલું હોય, પાણી H2O જોડાયેલું હોય છે, એ કઈ રીતે આપણને ખ્યાલ આવે? તો એના માટે આપણે પ્રયોગ દ્વારા જ સમજીએ કે એક કસનળીમાં કોપર સલ્ફેટનો પાવડર તમે લેશો, સ્ફટિક લેશો, તો એ આપણને ભૂરા અને વાદળી રંગના સ્વરૂપે છે આપણને જોવા મળશે. એ સ્ફટિકને જ્યારે બર્નર ઉપર ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે તેમાંથી પાણી દૂર થઈ જશે અને છેલ્લે આપણને કોપર સલ્ફેટ છે એ સફેદ સ્ફટિક કે પાવડર સ્વરૂપે છે આપણને મળશે. પાણી દૂર થવાથી કોપર સલ્ફેટનો વાદળી રંગ દૂર થાય છે, જે દર્શાવે છે કે કોપર સલ્ફેટ છે એ પાણી સાથે જોડાયેલું છે, જે આપણને જલીય સાર સ્વરૂપે આપણને મળે છે. તો આપણે એક ઉદાહરણ જોયું કોપર સલ્ફેટનું. એવી રીતે બીજું ઉદાહરણ હમણાં જ આપણે જોયું સોડિયમ કાર્બોનેટ કે જેમાં 10 H2O જોડાયેલા હોય. ત્રીજું ઉદાહરણ આપણે જોયું જીપ્સમ, જેમાં કેલ્શિયમ સલ્ફેટ સાથે 2 H2O જોડાયેલા હોય છે. પછી આપણે ઉદાહરણ જોયું પ્લાસ્ટર ઓફ પેરિસ, તો એમાં કેલ્શિયમ સલ્ફેટ સાથે હાફ H2O જોડાયેલું હોય છે. બીજું આપણું જાણીતું એક ઉદાહરણ છે જે આપણે ઘરની અંદર ઉપયોગ કરતા હોય છે ફટકડી. તો ફટકડીની અંદર પણ H2O જોડાયેલું હોય, જેનું સૂત્ર છે K2SO4 × Al2SO4 thrice × 24H2O. તો અહીંયા ફટકડીની અંદર પણ આપણને પાણી છે જોવા મળે છે, જે આપણે ઘરમાં ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો આ બધા પદાર્થો છે કે જેમાં સાર છે એ H2O સાથે જોડાયેલું છે, જેને આપણે સ્ફટિક જળ અથવા તો જલીય સાર તરીકે આપણે ઓળખીશું. નમસ્કાર.